હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। જેવું કે મેં તમારા લોકોની હારે આગળના વિડીયોમાં શેર કર્યું હતું કે અત્યારે અમે લોકો વોશિંગ્ટન આવ્યા છીએ અને વોશિંગ્ટનમાં તમારે કેવી રીતના કાર પાર્ક કરવી, ક્યાં કરવી એ પણ મેં તમારા લોકોની હારે એ વિડીયોમાં શેર કર્યું હતું। અને છેલ્લે મેં તમારા લોકોની હારે વિયેતનામ વોર મેમોરિયલ પણ શેર કર્યું હતું। ત્યારે કહ્યું હતું કે હવે બીજો વિડીયો તમારા લોકોની હારે કેપિટલ હિલ અને વ્હાઇટ હાઉસનો લઈને આવીશ। આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો આ વિડીયો સારો લાગે, થોડો પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ। તો અત્યારે અમે લોકો વોશિંગ્ટન મોન્યુમેન્ટ પાસે આવી ગયા છીએ। તો જ્યારે તમે અબ્રાહમ લિંકન મેમોરિયલથી સ્ટાર્ટ કરો ને અને વોશિંગ્ટન મોન્યુમેન્ટ પાસે જાઓ ને ત્યારે રસ્તામાં આવી રીતના એ લોકોએ ફાઉન્ટેનનું આખું આવી રીતના બનાવ્યું છે અને ત્યાં ફરતી બાજુએ બધા સ્ટેટના એ લોકોએ નામ મેન્શન કર્યા છે। તો એ પણ મેં હમણાં તમારા લોકોની હારે શેર કર્યું હતું। અને કહેવામાં આવે છે કે વોશિંગ્ટનમાં સૌથી મોટી બિલ્ડિંગ આ જ છે અને આનાથી ઊંચી એક પણ બિલ્ડિંગ અહીંયા બનાવવામાં નથી આવી। તો વોશિંગ્ટનમાં આ જ સૌથી ઊંચી બિલ્ડિંગ છે અને અહીંયા ડાઉનટાઉનમાં પણ આનાથી ઊંચી એક પણ બિલ્ડિંગ તમને જોવા નહીં મળે। કેવો લાગે છે તમને લોકોને અહીંયાનો વિડીયો? જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો। મમ્મી કેવી થઈ ગઈ તને વોશિંગ્ટન? કેવું લાગ્યું તારા માટે? ફર્સ્ટ ટાઈમ છે? વોશિંગ્ટન બહુ જ સરસ છે, પણ ચાલવું ઘણું પડે છે જોવા માટે। બધું એક જગ્યાએથી બીજી જગ્યાએ ડિસ્ટન્સ વચ્ચે સારું હોય છે એટલે ચાલવું પડે, બાકી બહુ સરસ છે, એક વખત જોવા જેવું છે। એટલે મેં એ જ કીધું, મેં તો યુએસમાં અમે ગમે ત્યાં જાય એમાં ચાલવાનું બહુ હોય છે, મીન્સ આપણામાં સરખી એવી એનર્જી હોવી જ જોઈએ। તમે ગમે તે પોઈન્ટ ઉપર જાઓ, અમે શિકાગો ગયા હતા, ન્યુયોર્ક ગયા હતા, એટલું ચાલ્યા હતા ને કે આપણે જ્યારે જ્યાં વોચ પહેરી હોય ને ફિટબીટ એની બધી ખુશ થઈ જતી હોય, એટલું ચાલ્યા હતા। તો યાર ચાલવું તો પડે છે અહીંયા। તમારે થોડીક સવારમાંથી ને થોડીક આમ એનર્જી જોઈએ છે તો તમે આખું બધું કવર કરી શકો। અહીંયા છે ઉભા રહ્યા છે, અમારે લોકોની વેઇટ કરે છે। ઓ દેવાંશ થાકી ગયો, ગોળ માટલું થઈ ગયો। હવે મીશાને પણ અત્યારે ગોળ માટલું કરવું છે। લ્યો એમ શું ગોળ માટલું કરવું છે? તું નથી પકડતી મીશો, તું પકડતી નથી। હાલ પપ્પા ખંભે બેસાડી દીધો। હા અહીંયા બેસી જા ઉપર, પકડ। એટલે જ કે સ્ટ્રોલરમાં બેસી જા તું, તને ન ફાવે, દેવાંશ ને ફાવે બેટા। ના એવું તો કરવું જ નથી। જિગ્નેશ કેવી મજા આવે છે? આપણા પપ્પા આપણને આમ જ ફેરવતા, ત્યારે ક્યાં સ્ટ્રોલર હતા। શું કેવું મીશુ? મજા આવે છે? દેવાંશ ને તેડો ને ભાભી તમને કેવું લાગ્યું વોશિંગ્ટન? બહુ જ ફાઇન, સારું લાગ્યું? ફર્સ્ટ ટાઈમ હતું ને? યસ। મમ્મીને પૂછ્યું, મમ્મી કે વોકિંગ બહુ છે કરવાનું। છોકરાઓ તો થાકી ગયા। છોકરાઓ ચાલીને તો અત્યારે પહેલાં અમે જઈએ છીએ વ્હાઇટ હાઉસ જોવા માટે। તો અહીંયા તમારે સાઈડમાં લેફ્ટ હેન્ડ સાઈડમાં વ્હાઇટ હાઉસ આવતું હોય છે, તો હવે અમે ત્યાં જઈશું।
તો બસ અમે લોકો ચાલતા ચાલતા અત્યારે પહોંચી ગયા છીએ વ્હાઇટ હાઉસે, અને સામે તમે જે જોઈ રહ્યા છો તે છે વ્હાઇટ હાઉસ. તો વ્હાઇટ હાઉસમાં યુએસના જે પ્રેસિડન્ટ હોય તે રહેતા હોય છે. તો વ્હાઇટ હાઉસ જોવા માટે એટલું બધું પબ્લિક આવતું હોય છે દૂર દૂરથી ને. તો અમારો તે ટર્ન આવ્યો હતો સામે ઊભો રહેવાનો, તો બસ અત્યારે અમે લોકો ઊભા રહ્યા અને ઘણા બધા ફોટોને બધું પણ મેં ક્લિક કર્યું. તો વ્હાઇટ હાઉસ ઘણી બાજુથી ને મીન્સ ચારે બાજુથી ને ફરતું દેખાય છે, એટલે તમે કઈ સાઈડથી લોકેશનમાં આવો છો તેના ઉપર તે ડિપેન્ડ કરતું હોય છે. તો હવે વ્હાઇટ હાઉસથી ને હવે અમે લોકો જઈશું અત્યારે કેપિટલ હિલ તરફ. તો કેપિટલ હિલ માટે અહીંયાથી ઘણું તમારે વોકિંગ કરવું પડે છે, પણ હું તમને નેક્સ્ટ સોલ્યુશન પણ હું આ વિડીયોમાં જ દઈશ કે તમારે ધારો કે વધારે વોક ન કરવું હોય તો તમે શું કરી શકો તે. એટલે જ કહું છું, હજુ તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથીને સબસ્ક્રાઈબ કરી લેજો. અને વોશિંગ્ટન એક એવું છે કે ત્યાં તમને લોટ્સ ઓફ લાઇબ્રેરીઝ, એક બહુ જ મોટી એક પણ અહીંયા લાઇબ્રેરી છે, ઘણા બધા મ્યુઝિયમ છે. તો એક્સપ્લોર કરવાનું તો ઘણું બધું છે, પણ મેઇન વસ્તુ જે છે એ હું તમારા લોકોની હારે આ સિરીઝની અંદર શેર કરી રહી છું. તો અત્યારે અમે લોકો બસ સ્ટેશને ઊભા હતા. તો આ એક સર્ક્યુલર રૂટ માટેની એક બસ હોય છે, તમે એમાં બેસીને જઈ શકો એવી રીતના એ લોકોએ બનાવેલું છે. તો હવે અમે લોકો બસ બધા ચડીશું બસની અંદર. અને આ બસની અંદર તમારે $1 ચાર્જ થતો હોય છે. તો પર હેડ $1 દેવાના હોય છે, અને એ પણ તમારી પાસે ચેન્જ હોવા જોઈએ. તો તમારે જ્યાં ઉતરવું હોય ને ત્યાં તે સ્ટેશને ઉતારી દેતી હોય છે. ધારો કે તમે કોઈ સિટી રાઇડ ઓપન બસની ધારો કે તમે 2 લ્યો ને તો એ લોકો ખૂબ જ ચાર્જ લેતા હોય છે. અને આ બધા તમારે પોઈન્ટ કવર કરવા માટે તમારે નીચે તો ઉતરવું જ પડતું હોય છે. તો હવે અમે બસમાં બેસીને કેપિટલ હિલ જઈ રહ્યા છીએ, કારણ કે કેપિટલ હિલ જવું હોય તો ખૂબ જ એના માટે વોકિંગ કરવું પડે એવું હતું. અને અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો લોટ્સ ઓફ અહીંયા મ્યુઝિયમ છે. અને આ એક આખો મેં તમને જ્યારે સ્ટાર્ટિંગમાં એક પટ્ટો દેખાડ્યો હતો ને, એ પટ્ટો કેપિટલ હિલે પૂરો થાય છે. અને આમ તમે જાઓ ને તો અબ્રાહમ લિંકન મેમોરિયલે સ્ટોપ થતો હોય છે. તો બસ અત્યારે અમે લોકો પહોંચી ગયા કેપિટલ હિલ, અને સામે જે જોઈ રહ્યા છો તે છે કેપિટલ હિલ, કે જેને યુએસએનું પાર્લામેન્ટ પણ કહેવામાં આવે છે. અત્યારે ત્યાં થોડુંક રિનોવેશનનું કામ ચાલતું હતું, તો તમને આગળ થોડુંક અત્યારે એવું ત્યાં દેખાશે. તો હવે બસ અમે જઈશું ત્યાં નજીક કેપિટલ હિલ, તમને નજીકથીને પણ શેર કરીશ હું. અત્યાર સુધી તમને લોકોને મારો વિડીયો થોડો પણ સારો લાગ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અને તમને લોકોને મારી ટ્રાવેલ સિરીઝ કેવી લાગે છે જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો. અને કોઈ પણ ક્વેરી હોય તો તમે લોકો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ પણ કરી શકો છો. અને મીશાનું પણ મેં ઇન્સ્ટાગ્રામ આઈડી ઓપન કરી દીધું છે, તમે એને પણ ત્યાં ફોલો કરી શકો છો. જોઈ શકો છો કે અહીંયા કેપિટલ હિલે અમે ઊભા છે, એની સામેથી આપણે સ્ટાર્ટ કર્યું હતું. તો દેખાય આટલું, પણ વોકિંગ ઘણું બધું હોય છે. તો એના માટે તમે સર્ક્યુલર રૂટની બસ લઈને પણ એક્સપ્લોર કરી શકો છો. અને અહીંયા આ લોકો તમને જે દેખાઈ રહ્યા છે તે છે લોકો ટ્રેનિંગ લેતા હતા તે. તો એ લોકોને પણ જોઈને ખૂબ જ સારું લાગ્યું. એ લોકોની ટ્રેનિંગ અત્યારે ચાલતી હતી અહીંયા. અને અહીંયા એવું છે કે તમે ગમે ત્યાં જાઓ આખા રોડ ઉપર એ લોકો આવી રીતના ટ્રક લઈને ઊભા જ હોય છે. ફૂડ ટ્રક આપણે જે કહીએ તેમાં આઈસ્ક્રીમ, સ્મૂથીસ, બર્ગર ને એવું બધું પણ આરામથી ને મળી જતું હોય છે. તો અમે લોકોએ બસ એ એન્જોય કર્યું. અને હવે અમે લોકો સર્ક્યુલર જે રૂટવાળી જે બસ હોય છે ને ત્યાં અમે આવી ગયા છીએ. તો અમે બીજા નંબરના સ્ટોપ ઉપર અત્યારે ઊભા છીએ, અને ત્યાં હમણાં જ બસ આવવાની હતી. તો એ તમને ગૂગલમાં તમને ટાઈમ પણ દેખાડી શકે. તો ત્યાં તમે જુઓ ને તમને ખ્યાલ આવી જાય કે હવે નેક્સ્ટ બસ ક્યારે આવવાની છે તે. તો બસ હવે એમાં અમે અત્યારે ચડી જશું. અને જેવું કે મેં તમને કહ્યું હતું, તમારે $1 અહીંયા ચાર્જ દેવો પડતો હોય છે પર હેડ. તો $1 અહીંયા બસને વ્હીલચેર કે સ્ટ્રોલર હોય ને ત્યારે એ લોકો ખૂબ જ સરસ ફેસિલિટી દેતા હોય છે. એ લોકો આખું આપણે જે ચડવાનો જે વે હોય ને એ લોકો આખા નીચે લઈ લેતા હોય છે, કે જેથી સ્ટ્રોલર અને વ્હીલચેર ને બધું ઉપર આરામથી ને ચડી જાય. તો બસ હવે અમે અત્યારે જઈ રહ્યા છીએ અબ્રાહમ લિંકન મેમોરિયલે. સીધા ત્યાં અમે જશું ને ત્યાંથી ને બાય વોક કરીને પાર્કિંગે જશું. તો કેવો લાગ્યો તમને લોકોને મારો વિડીયો જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો. તો અમારે લોકોને એનો પાર્કિંગનો મેં તમને જોઉં કે પહેલાં વિડીયોમાં કીધું હતું કે ચાર્જ શું થશે હું તમને લાસ્ટમાં કહીશ. તો પર કાર અમારે લોકોને $14 થયા હતા. તો મીન્સ કે 6 થી 7 કલાક જેવું પાર્ક કર્યું હતું, અને એનો ચાર્જ એટલો થયો હતો. આઈ રિયલી હોપ કે તમે લોકો પણ મારા વિડીયો થ્રુ વોશિંગ્ટનને એન્જોય કર્યું હશે.
કાંઈ પણ ક્વેરી હોય તો જરૂર તમે લોકો મને કમેન્ટ કરજો, અધરવાઇઝ તમે લોકો મને ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ કરી શકો છો. ચલો હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોને લઈને. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.